નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર મેટ્રિક્સમાં ડિટર્મિનન્ટ કઈ રીતના ફાઇન્ડ કરવો, તમારું ડિટર્મિનન્ટ છે શું, એ વસ્તુ આ વિડીયોની અંદર એક્ઝામ્પલ સાથે આપણે જોશું। ડિટર્મિનન્ટ ઓફ સ્ક્વેર મેટ્રિક્સ. એવરી સ્ક્વેર મેટ્રિક્સ કેન બી એસોસિએટ ટુ અ યુનિક નંબર. કે તમારો જે સ્ક્વેર મેટ્રિક્સ તમને આપેલો છે એ કોઈ યુનિક નંબર સાથે એસોસિએટ હોય તો એને કહેવાશે મારો ડિટર્મિનન્ટ। એને તમારે ડિનોટ કરવો હોય, દેખાડવો હોય તો આ એની સાઇન છે, આ રીતના તમે એને ડિનોટ કરી શકો। હવે આપણે એનું એક એક્ઝામ્પલ જોઈએ કે મને એક મેટ્રિક્સ આપેલો છે નાનો, આનો મારે ડિટર્મિનન્ટ કરવો છે તો કઈ રીતના થશે? પહેલાં તો આ સાઇન, પછી સિમ્પલ ચોકડી ગુણાકાર 2 × 4, વચ્ચે આવશે માઇનસ અને પછી આવશે 1 × 6, બરોબર છે। હવે આનું કાઉન્ટિંગ કરીએ, 4 × 2 8, માઇનસ 1 × 6 6, 8 - 6, તો આન્સર આવશે મારો 2, કે આ મેટ્રિક્સનો મારો ડિટર્મિનન્ટ છે એ મને 2 મળ્યો। ત્યારબાદ આગળ કોઈ તમને મોટો મેટ્રિક્સ આપેલો હોય તો એનું ડિટર્મિનન્ટ કઈ રીતના ફાઇન્ડ કરવું એ વસ્તુ જોઈએ આપણે। અત્યારે હું ન્યુમેરિકલ વેલ્યુ નથી લેતો, જસ્ટ સમજાવવા, પછી આપણે આગળ એક એક્ઝામ્પલ પણ જોશું। અહીંયા હું લઉં છું A1, B1 અને C1। અહીંયા નીચે લઉં છું હું A2, A3, B2 અને B3। અહીંયા નીચે લઉં છું C2 અને C3। આ રીતનું કંઈક આપેલું છે, તો આનો મારે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવો હોય તો કઈ રીતના થશે? તો ફર્સ્ટ સ્ટેપ આપણે એ જોવાનું છે કે આ જે 3 વેલ્યુ છે A1, B1 અને C1 એને મૂકી દેવાની છે, બરોબર? તો અહીંયા આપણે મૂકી દઈએ A1, પછી તમારે આ રીતના એક ચોરસ ખાના પાડી દેવાના, લાંબા લીટા પાડી દેવાના છે। પછી આવશે તમારી એક માઇનસની સાઇન, પછી મૂકવાનું B1, એ જ રીતના લાંબા આ રીતના લીટા પાડી દેવાના, પછી આવશે તમારું પ્લસ, બરોબર, ને લાસ્ટમાં આવશે C1, બરોબર। આ રીતનું આપણું ફર્સ્ટ સ્ટેપ થયું। આ 3 ઉપરની જે 3 વેલ્યુ આપેલી છે એ અહીંયા સેટ થશે, બરોબર છે। હવે આના પછી આગળ તો કે આની અંદર શું ગોઠવવાનું છે, તો આની અંદર આપણે એ પ્રમાણે ગોઠવવાનું છે કે A1માં આપણે જોઈએ તો કે A2 ને A3 એની નીચે છે અને સામે છે B1 અને C1, તો આટલો ભાગ તમારો નીકળી જશે, પાછળ વધ્યું કયું B2 અને B3, તો એ અહીંયા મૂકી દેવાના, બરોબર ને? એ જ રીતના C2 અને C3, બરોબર। A1 વાળો જે ભાગ છે આ ઊભો અને આડો જે ભાગ છે એ તમારો આખો નીકળી જશે અને પાછળ જે આ 4 વૈધા આની અંદર સેટ થશે, સેમ એઝ ઇટ ઇઝ B1માં થશે। આ ઊભું ને આડું નીકળી જશે એટલે વૈધું શું A2 અને A3, અને અહીંયા સામે વધશે C2 અને C3, બરોબર છે। સેમ પ્રોસિજર તમારી C1માં થશે, C1ની નીચે C2 C3 નહીં આવે, B1 અને A1 નહીં આવે, વાય વૈધા કયો તો કે આટલો ભાગ વૈધો આપણો, તો અહીંયા લઈ લઈએ આપણે A2, B2, A3 અને B3, બરોબર છે। આ રીતના તમારો ડિટર્મિનન્ટ ફાઇન્ડ થશે। હજી આગળ એક સ્ટેપ છે બાકી। હવે આવશે તમારો ચોકડી ગુણાકાર, તો કે ચોકડી ગુણાકારની અંદર આ રીતનો ચોકડી ગુણાકાર જ થશે, B2 C3 વચ્ચે માઇનસની સાઇન, C2 ને B3, પછી આવશે અહીંયા તો માઇનસની સાઇન છે અહીંયા આવી, પછી આવ્યો B1 સેમ એઝ ઇટ ઇઝ A2 C3 માઇનસ C2 A3, પછી અહીંયા જુઓ પ્લસની સાઇન છે, અહીંયા મૂકી દઈએ પ્લસની સાઇન, ને અહીંયા નીચે લઈ લઈએ આપણે C1 કાઉન્ટ્સની અંદર A2 B3 માઇનસ B2 A3, બરોબર છે। હવે આની અંદર જે કાંઈ કાઉન્ટિંગ કરવાનું હોય, તમારે ન્યુમેરિકલ વેલ્યુ જે કાંઈ આપેલી હોય
એના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જે કંઈ આવતું હોય એ કરીને અહીંયા તમારો ફાઇનલ ડિટર્મિનેશન છે મેટ્રિક્સનો એ તમને મળી જશે. ફરીથી આખી પ્રોસેસ સમજાવી દઉં છું કે આ રીતનો કોઈ મોટો મેટ્રિક્સ આપેલો હોય તો એ ઉપરની 3 વેલ્યુ અહીંયા સેટ થશે, બરોબર. પછી નેક્સ્ટ સ્ટેપ શું કર્યું કે આ ખાનાની અંદર તો કે ભાઈ A1માં જે એનો આડો ને ઊભો ડેટા એની નીચે એક્ઝેક્ટ આપેલો છે એ નહીં આવે, તો એની પછીનો જે અહીંયા ડેટા છે તો કે ભાઈ A1માં આટલી વસ્તુ આવે છે તો એ મેં અહીંયા ફિટ કરી દીધી. સેમ એઝ ઇટ ઇઝ B1 અને C1માં થશે. પછી તમારો થશે ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કર્યા પછી નેક્સ્ટ તમારે એનો ફાઇનલ તમને આન્સર મળશે. આ રીતના ડિટર્મિનન્ટ ઓફ સ્ક્વેર મેટ્રિક્સ તમને મળશે. હવે આપણે ડિટર્મિનન્ટ ઓફ સ્ક્વેર મેટ્રિક્સમાં એક મોટા મેટ્રિક્સનું એક્ઝામ્પલ લઈએ. અહીંયા મેં એક વેલ્યુ લીધેલી છે 1 2 3 4 5 6 7 8 9. આનો હું ડિટર્મિનન્ટ છે એ ફાઇન્ડ કરીશ. તો સૌથી વહેલું સ્ટેપ તો મેં તમને જેમ પહેલાં સમજાવ્યું એમ 1 2 અને 3 અહીંયા હું મૂકી દઈશું. આ ભાગ અત્યારે એટલો સાઈડમાં રાખું છું. 1 પછી આ રીતના ઊભા ખાના, માઇનસ, પછી 2 ઊભા ખાના, પછી આવે છે +3 અને ઊભા ખાના, બરોબર છે. 1ની નીચે 4 અને 7 છે અને સામે 2 અને 3 છે તો 5 6 8 9 અહીં આવી જશે. 5 6 8 9 એ જ રીતના 2 આવશે. 2ની નીચે 5 અને 8 છે, અહીંયા 1 અને 3 છે તો 4 7 અને સાઈડ આવશે 6 અને 9, બરોબર. એ જ રીતના લાસ્ટમાં આવે છે 3. 3ની નીચે 6 9 2 1 છે એ નહીં આવે એટલે 4 5 અને 7 8 આવશે. 4 5 અને 7 8. નેક્સ્ટ સ્ટેપ જેમ તમને કીધું હતું એમ હવે આવશે તમારો ચોકડી ગુણાકાર. ઓકે, ચોકડી ગુણાકાર માટે તમારે 9 5 45, માઇનસની સાઇન 8 6 48, અહીંયા માઇનસ અહીંયા આવ્યો 2, પછી અહીંયા આવે છે 9 ચોક 36, 6 7 42, બરોબર. પછી લાસ્ટમાં આવે છે 3, અહીંયા +3, અહીંયા 8 ચોક 32, 7 5 35, બરોબર છે. આ આપણું કાઉન્ટિંગ થઈ ગયું બધું. તમને મેઇન વસ્તુ છે ને આ બધું ગોઠવતા આવડી જાય ને તો આ ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવો છે ને સાવ ઇઝી છે. કાંઈ એટલું બધું બહુ અઘરું છે નહીં, પણ તમને બધું સેટ કરતા આવડવું જોવે મેટ્રિક્સમાંથી, બરોબર. આગળ કરીએ તો કે 45માંથી 48 જાય તો -3, અહીંયા મૂકી દઈએ 2. 36માંથી 42 જાય તો -6 અને લાસ્ટમાં આવે છે 3. 32 - 35 અહીંયા આવશે -3, બરાબર. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ ગુણાકારનો, આ બેનો ગુણાકાર કરીએ તો કે -3 × 1 તો કે -3, અહીંયા આવશે -2, કાઉન્ટ્સની અંદર મૂકી દઈએ એટલે વધારે ઇઝી રહી તમને. -6 × 2 -12 પ્લસ 3 × -3 -9, બરોબર. હવે આનો ફાઇનલ આન્સર આપણે ફાઇન્ડ કરીએ. -3 પછી આવે છે -12 પ્લસ -9, આન્સર આવે છે આપણો 0, બરોબર છે. આ થયું આપણું બેઝિક ડિટર્મિનેશન મળ્યું આપણે 0, બરોબર. હવે આની કરતાં હું થોડોક મોટો મેટ્રિક્સ કરી નાખું, બરોબર છે, તો આ સ્ટેપ આખું મારું મોટું થઈ જાય. અહીંયા હું 4 કરીને હજી એક સ્ટેપ વધારું તો મારું હજી સ્ટેપ છે એ લાંબુ થઈ જાય, બાકી કાંઈ છે નહીં. જો તમને ખબર ન પડી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં પણ તમે જણાવી શકો છો. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હોવ તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.